હેલો ફ્રેન્ડ્સ, મારું નામ તેજલ મારુ છે. હું આજે ગૃહિણી શેફ ચેલેન્જ 2માં પાર્ટ લઈ રહી છું. મારી રેસીપી છે વેજ ક્લબ સેન્ડવિચ. ક્લબ સેન્ડવિચ બનાવવા માટેની સામગ્રી: બ્રેડ છે, બાફેલા બટેટા છે, ચીઝ છે, ગાજર છે, બટર છે, અડધી ચમચી મરીનો ભૂકો છે, ઝીણી સમારેલી કોબી, કેપ્સિકમ, મકાઈ, કાકડી, નમક છે, સેન્ડવિચ મસાલો છે, માયોનીઝ, મિક્સ હર્બ, ઓરેગાનો. ચલો ફ્રેન્ડ્સ, તો જોઈએ હવે ક્લબ સેન્ડવિચ કેવી રીતે બનાવવામાં આવે છે. મેં એક બાઉલ બટેટા લીધા છે, એક બાઉલ ચીઝ છે, એક બાઉલ ગાજર છે, એક બાઉલ ટામેટા છે, એક બાઉલ કોબી છે, કાકડી છે, મકાઈ છે, કેપ્સિકમ એક બાઉલ, સ્વાદ અનુસાર નિમક, સેન્ડવિચ મસાલો છે જે 2 ચમચી લેવાનો છે આપણે, આ વેજ માયોનીઝ છે જે ક્લબ સેન્ડવિચના ટેસ્ટમાં વધારો કરે છે. મેં આશરે 3 ચમચી જેટલો લીધો છે. મિક્સ હર્બ છે જે મેં 2 ચમચી લીધું છે. મિક્સ હર્બ 2 ચમચી લીધેલો છે. જો કોઈને વધારે ટેસ્ટમાં ભાવે તો લઈ શકે છે. આ બધું આપણે મિક્સ કરીશું. હવે બધું મિક્સ થઈ ગયા પછી આપણે અડધી જેટલી ચમચી મરીનો ભૂકો એડ કરીશું. હવે સૌપ્રથમ આપણે બટર લગાવીશું પ્લેટમાં. વેજ ક્લબ સેન્ડવિચનો બેનિફિટ એ છે કે આજકાલ કિડ્સ આપણા જે વેજીટેબલ ખાતા ના હોય તો એમના માટે કંઈક ટેસ્ટ પણ ચેન્જ થાય છે અને કિડ્સને ભાવે પણ છે. હવે આને આપણે એડ કરીશું આ રીતે.
રિક્વાયરમેન્ટ પ્રમાણે વધારે ચીઝ એડ કરી શકો છો તમે. હવે આ સેન્ડવિચને આપણે શેકવા મૂકીશું. થોડું બટર લગાવીશું ફરીથી ઉપર. સ્વિચ ઓન કરું છું. ચલો જોઈ લઈએ સેન્ડવિચ પ્રોપર શેકાય છે કે નહીં. તો રેડી છે શેકાઈને સેન્ડવિચ. આપણે એક પ્લેટમાં કાઢીશું. ચલો હવે સેન્ડવિચને ગાર્નિશ કરીશું. મેં બીજા કટરની મદદથી કટિંગ કર્યું છે. રેડી છે વેજ ક્લબ સેન્ડવિચ. Gruhinee.com